નમસ્તે મિત્રો સૌરાષ્ટ્રમાં થોડા દિવસ પહેલા ભારે વરસાદ પડ્યો હતો, જે બાદ હવે પૂર જેવી સ્થિતિનું નિર્માણ થયું છે। ત્યારે 24 કલાકમાં દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરી દેવામાં આવી છે। નોંધનીય એ છે કે રાજસ્થાનમાં સર્જાયેલા સર્ક્યુલેશનને કારણે વરસાદ પડવાની સંભાવના સેવાઈ રહી છે, જેમાં ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રમાં પણ છૂટો છવાયો વરસાદ પડી શકે છે। મિત્રો, ગુજરાતમાં છેલ્લા ઘણા દિવસથી સૌરાષ્ટ્ર સહિત આખા રાજ્યમાં સારો વરસાદ પડી રહ્યો છે। જો કે રાજ્યમાં હજુ પણ વરસાદની ઘટ છે, ત્યારે આગામી સમયમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે। આમ છતાં આ સપ્ટેમ્બર મહિનો પૂરો થાય ત્યાં સુધી રાજ્યભરમાં વરસાદી માહોલ રહેશે અને 25 સપ્ટેમ્બર બાદ દક્ષિણ ગુજરાતમાં સારો વરસાદ પડવાની શક્યતાઓ છે, જ્યારે સૌરાષ્ટ્રમાં છૂટો છવાયો વરસાદ પડી શકે છે। આ સાથે જ મધ્ય ગુજરાત અને કેટલીક જગ્યાએ ભારે વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે। તો મિત્રો, હાલ ચોમાસાના વિદાયની વાત કરીએ છીએ તો ચોમાસું ગુજરાતમાં ક્યારે વિદાય લે છે? તો સૌથી પહેલાં ચોમાસાના વિદાયની વાત કરીએ તો સૌથી પહેલાં ચોમાસાની શરૂઆત કેરળથી થાય છે અને છેલ્લે ચોમાસું રાજસ્થાનમાં પહોંચતું હોય છે। જ્યારે સૌથી પહેલાં ચોમાસાની વિદાય રાજસ્થાનમાંથી થાય છે અને સૌથી છેલ્લે ચોમાસાની વિદાય કેરળમાંથી થાય છે। રાજસ્થાનમાંથી ચોમાસાની વિદાય થાય એટલે તરત જ 5 થી 10 દિવસ ગાળામાં ગુજરાતમાં કચ્છમાંથી સૌથી પહેલાં ચોમાસાની વિદાય ચાલુ થઈ જાય છે। જોકે 15 દિવસના ગાળામાં સંપૂર્ણ ગુજરાતમાં ચોમાસું વિદાય લઈ લેતું હોય છે। ગુજરાતમાં કચ્છમાંથી ચોમાસાની સૌથી પહેલું વિદાય ચાલુ થાય ત્યાર પછી 10 થી 15 દિવસ ગાળાના દક્ષિણ ગુજરાતમાંથી ચોમાસાની વિદાય થઈ જાય છે। એટલે કે સૌથી પહેલું કચ્છમાંથી, ત્યારબાદ ઉત્તર સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતમાં, ત્યાર પછી મધ્ય દક્ષિણ અને મધ્ય ગુજરાતમાંથી અને ત્યાર પછી છેલ્લે દક્ષિણ ગુજરાતમાંથી ચોમાસાની વિદાય થાય છે। મિત્રો, જો કે આ વર્ષે હજી ખાનગી સંસ્થા સ્કાયમેટ અને હવામાન વિભાગ દ્વારા ચોમાસાના વિદાય માટેની ઓફિશિયલ કોઈ પણ તારીખ જાહેર કરવામાં આવી નથી, કેમ કે મધ્ય ભારત અને ઉત્તર ભારત અને દક્ષિણ ભારતમાં પણ ચોમાસાની ગતિવિધિ વધારે એક્ટિવ છે। અરબી સમુદ્ર અને બંગાળની ખાડીમાં અપર એર સાયક્લોન સિસ્ટમ અને અનુકૂળ વાતાવરણ બની રહ્યું હોવાને કારણે હજી કોઈ પણ જાહેરાત કરવામાં આવી નથી। હવામાન ખાતાને ચોમાસાની વિદાય માટેના પરિબળો જોવા મળશે ત્યારે જ ચોમાસાના વિદાય માટેની ઓફિશિયલ તારીખ જાહેર કરાશે। તો મિત્રો, ખાસ સૂચના છે કે હવે આ ચેનલના માધ્યમથી તમને ડેલી ન્યૂઝની માહિતી મળતી રહે, તો ચેનલ સાથે જોડાઈ રહેજો અને ચેનલમાં ન હોય તો ચેનલ લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો। આભાર।